હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ વ્હીકલ અપડેટ વિથ આરકે। તો મિત્રો, આજે આપણી ચેનલ પર વન ઓનર હ્યુન્ડાઈ વર્ના કાર આવેલ છે। મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં કાર વેચવાની છે। તો મિત્રો, વધુ વિગત જાણીએ આગળ વિડીયોમાં તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો। જાહેરાત કરી આપવામાં આવશે। નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે। માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ અને મોડલ આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ। તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય। વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો હ્યુન્ડાઈ વર્ના કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે। તો મિત્રો, વાત કરીએ આપણે હ્યુન્ડાઈ વર્ના કારની મોડલની તો 2012નું મોડલ છે। વન ઓનર કાર છે। કાર મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે। કાર મિત્રો તમે અંદરની કન્ડિશન જોઈ શકો છો। મીટર બોક્સ વગેરે વ્હાઇટ કલરમાં કાર તમને જોવા મળશે। પેટ્રોલ પ્લસ સીએનજી। કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે મિત્રો। સડો બિલકુલ કારમાં તમને જોવા નહીં મળે। નોર્મલ ક્રેસીસ નોર્મલ જોવા મળશે। કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ, પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ બધું કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો। અને કારમાં વીમો રનિંગ જોવા મળશે। વીમો ચાલુ છે મિત્રો। કારમાં નો એક્સિડન્ટ કાર છે અને કારમાં તમને બધા પેપર કમ્પ્લીટ જોવા મળશે। કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો। લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે અને મિત્રો આપેલ કિંમતમાં ફેરફાર કરી આપશે। આગળ કિંમત જણાવું તેમાં ફેરફાર થઈ શકે, ફિક્સ કિંમત નથી। તો મિત્રો, વાત કરીએ આપણે કિંમત ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો। તો મિત્રો, વાત કરીએ આપણે હ્યુન્ડાઈ વર્ના કારની કિંમતની તો મિત્રો માલિકે કારની કિંમત 3,11,000 રૂપિયા રાખેલી છે। અંદાજિત ફેરફાર કરી આપશે મિત્રો। કાર માલિકનું નામ ભાવેશભાઈ છે। ભાવેશભાઈએ 3,11,000 રૂપિયા કિંમત રાખેલી છે। ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 9904440193। ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે। 3,11,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે। તો મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો નડિયાદ, તો મિત્રો તાલુકો ખેડા જોવા મળશે। નામ ભાવેશભાઈ। ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે। વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપેલો જ છે। જે પણ કોઈ મારા મિત્રો હ્યુન્ડાઈ વર્ના કાર લેવા ઈચ્છતા હોય તો વધુ ફોટો અને વધુ માહિતી માટે મિત્રો તમે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો। જય વસરાજ।